નમસ્કાર ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું પેલા સાબરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે। જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે। આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394 8980939394 પર સંપર્ક કરો। નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ। આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે। તો આપ સૌ મિત્રોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખી અને હવે આપણે લેપટોપના વિડીયોઝ બનાવવાના શરૂ કરી રહ્યા છીએ। તો આજે આપણે લેપટોપનો પહેલો વિડીયો બનાવીશું, જેની અંદર આપણે જોઈશું કે NVDA ને આપણે લેપટોપની અંદર કેવી રીતે ઇન્સ્ટોલ કરવું। તો કોઈ પણ બ્રાઉઝરની અંદર જઈને તમે ટાઈપ કરશો, સર્ચ કરશો NVDA ડાઉનલોડ લિંક, એટલે તમને પહેલી જ લિંક મળી જશે। ત્યાંથી NVDA ને ડાઉનલોડ કરી લેવાનું છે। NVDA ને ડાઉનલોડ કર્યા પછી તમારા ડ્રાઈવની અંદર લેપટોપ કોમ્પ્યુટર જે હોય એમાં તમારે ત્યાં કોપી કરી લેવાનું છે અને એના પછી આપણે કેવી રીતે ઇન્સ્ટોલ કરવાનું છે એ આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ। તો અત્યારે હું ડેલનું લેપટોપ યુઝ કરી રહ્યો છું, જેની અંદર વિન્ડોઝ 11 છે અને માઇક્રોસોફ્ટનું ઓફિશિયલ પરચેસ વર્ઝન છે। તો અહીંયા મેં ઓલરેડી NVDA ને ડાઉનલોડ કરી અને નાખી નાખ્યું છે। અહીં આપણે પહેલાં ઝોસ બંધ કરી દઈએ। ઓકે, તો હવે આપણે આ વિન્ડો બટનને એકવાર પ્રેસ કરીશું। મેં વિન્ડો બટન પ્રેસ કર્યું। હવે અહીંયા હું NVDA ટાઈપ કરીશ। NVDA ટાઈપ કર્યા પછી હું એન્ટર બટનને પ્રેસ કરીશ। NVDA dialog. License agreement routing. License agreement edit multi-line read only. NVDA license. ઓકે, તો અહીંયા NVDA ઓપન થઈ ગયું છે। હવે હું ટેપ કીને પ્રેસ કરીશ। Agree checkbox not checked out plus A. આઈ એગ્રી એનું ચેકબોક્સ છે, નોટ ચેક છે, એને આપણે સ્પેસ બટન દબાવીને ચેક કરશું। Space checked. ઓકે, ફરી હું ટેબ કી દબાવીશ। Install NVDA on this computer button alt plus I. ઓકે, ઇન્સ્ટોલ બટન છે તો અહીંયા આપણે સ્પેસ બટન દબાવીશું। Space. Install NVDA dialog to install NVDA to your hard drive cover. Please press the continue button not. Use NVDA on the Windows log on screen checkbox checked out plus L. ઓકે, તો ઇન્સ્ટોલનું ચેકબોક્સ ચેક જ છે। આપણે ફરી એકવાર ટેબ દબાવીશું। Create desktop icon and shortcut key left parent control plus alt plus N right parent checkbox checked out plus D. ક્રિએટ શોર્ટકટનું છે કે NVDA નો શોર્ટકટ તમારા ડેસ્કટોપ ઉપર બનવો જોઈએ કે નહીં, તો બાય ડિફોલ્ટ એ ચેક છે અને જો તમે નોટ ચેક કરી દેશો તો એ શોર્ટકટ ક્રિએટ નહીં થાય, તો એને ચેક જ રહેવા દઉં છું। ફરી ટેબ દબાવીશ। Continue button alt plus C. કન્ટિન્યુ બટન છે તો કન્ટિન્યુ બટન ઉપર હું સ્પેસ બટન દબાવીશ। Installing NVDA dialog. Please wait. Success dialog successfully installed NVDA not. Please press OK to start the install. Copy not. OK button. ઓકે, તો અહીંયા ઇન્સ્ટોલ થઈ ગયું છે। i5 પ્રોસેસર છે એટલે થોડું સ્પીડમાં થયું, પણ બની શકે કે તમારે થોડીક વાર લાગે। તો અહીંયા ઓકે બટન છે તો આપણે સ્પેસ દબાવી દઈશું, ઓકે કરી દઈશું। ઓકે, Overview list. Easy reader OBS recycle. OBS easy read part 2 FS FLA FS IBM. ઓકે, તો તમે જોઈ શકો છો કે અહીંયા સક્સેસફુલી NVDA ઇન્સ્ટોલ થઈ ગયું છે। તો આ રીતે તમે NVDA ને લેપટોપ કે કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ કરી શકો છો। તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે। ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે। જય જય ગરવી ગુજરાત। OBS Studio 27. Start streaming checkbox. Stop recording checkbox checked.